ઓકે, સો પ્રીવિયસ સેશન્સની અંદર આપણે જોયું કે હાઉ વી કેન મેક સેક્શન્સ એન્ડ સબસેક્શન્સ, બરાબર, એન્ડ સબસેક્શન્સ એન્ડ ઓલ ધેટ સ્ટફ, બરાબર. બટ તમે એક વસ્તુ જો એની અંદર માર્ક કરી હોય, બરાબર, તો એ ઇટ ઇઝ ગિવિંગ અ નંબર ફ્રોમ 1 એન્ડ ઇટ ઇઝ ગિવિંગ અ નંબર ઇટસેલ્ફ. હવે ઇન ધ મોસ્ટ ઓફ ધ ડોક્યુમેન્ટ તમારે જે તમારું પહેલું સેક્શન હોય ઓબ્વિયસલી એને નંબર 1 જ આપવું હોય, બરાબર. સપોઝ you need to give a number 5 to your first section, બરાબર. એટલે કે અહીંયા આગળ 5, 5.1, 5.2 એ રીતે તમારે નંબરિંગ આપવા છે, because the first 4 section is writing somebody else, બરાબર. એ તમારો કોઈ ફ્રેન્ડ લખી રહ્યા છે and you want to write from section number 5. so હવે એ એવું કરવા માટે ઇટ ઇઝ નોટ એન ઇઝી ટાસ્ક, બરાબર. કારણ કે અહીંયા આગળ તમે ક્યાં લખશો, વેર ડુ યુ સ્ટાર્ટ યોર સેક્શન, ક્યાં જગ્યાએ તમે લખવાનું ચાલુ કરશો, એને પૂછ્યું જ નથી તમને કે ભાઈ મારા સેક્શનનો નંબર કયો આલવું, બરાબર. સો ફોર ધેટ યુ નીડ ટુ અન્ડરસ્ટેન્ડ હાઉ લેટેક વર્ક્સ, બરાબર. એના માટે તમારે સમજવું પડશે એક્ઝેક્ટલી કે લેટેક એક્ઝેક્ટલી કેવી રીતે બધી વસ્તુઓને સમજી રહ્યું છે, બરાબર. તો એના માટે લેટ મી ટેલ યુ ધીસ થિંગ, બરાબર, કે એની અંદર શું હોય. કેન યુ સી ધ વન નોટ સ્ક્રીન? ગુડ. સો હવે કેવું હોય, વેન યુ સ્ટાર્ટ યોર ડોક્યુમેન્ટ, બરાબર, સો દેર આર સેવરલ વેરિયેબલ્સ અને એ વેરિયેબલ્સ હેઝ સમ પ્રી અસાઇન્ડ વેલ્યુઝ, બરાબર. ફોર એક્ઝામ્પલ એ વેરિયેબલ્સ ને બધું શું છે, કાઉન્ટર્સ ને બધું, એ બધું આમ going to be explained over here, બરાબર. when you write this command /section, બરાબર, અને પછી you are writing a title, બરાબર. તમે અહીંયા આગળ જે છે એ ટાઇટલ લખી રહ્યા છો, બરાબર. તો તમે અહીંયા આગળ લખ્યું તો આપણે કે ફર્સ્ટ સેક્શન, બરાબર. and now you are writing some text over here. નીચે તમે કંઈક ટેક્સ્ટ લખી રહ્યા, either it is a blind text or whatever it is, બરાબર. સો what LaTeX do inside the computer, એ અંદર શું કરી રહ્યું છે LaTeX, તો એ સમજવાની બહુ મજાની વસ્તુ છે. એની જોડે એક સેક્શન નામનું કાઉન્ટર છે, બરાબર. he has some counter having a name section. હું આ થોડું નીચે લાવી દઉં જેથી કરીને હું ઉપર લખી શકું. સેક્શન નામનું એક કાઉન્ટર છે, બરાબર, with s small section. એની કરંટ વેલ્યુ છે 0. અગેન એની કરંટ વેલ્યુ જે છે એ 0 છે. રાઈટ નાઉ ઇટ ઇઝ ઓન ધ 0. વેન યુ રાઇટ /section, આ જે સેક્શન નામનું કાઉન્ટર જે છે એને ખબર પડે છે કે ભાઈ દે આર કોલિંગ મી, તો સૌથી પહેલા આઈ ડોન્ટ નો વાય પણ એ એની વેલ્યુ છે ને ઇન્ક્રીઝ કરશે બાય 1 +1 વોટ એવર ઇટ ઇઝ. સો જેવું તમે લખશો /section, એની વેલ્યુ +1 થઈ જશે. એટલે કે રાઈટ નાઉ ઇટ ઇઝ ઓન ધ 0. 0 + 1 દેટ ઇઝ 1. અને પછી એઝ અ આઉટપુટ જે તમારું આઉટપુટ હશે, બરાબર, એ આઉટપુટની અંદર એ જે વધેલી વેલ્યુ જે છે એ પ્રિન્ટ કરશે. સો યોર આઉટપુટ વિલ બી 1, બરાબર. કારણ કે એને લખવાનું કીધું છે કે તમે મેક અ સેક્શન, સો દેટ વિલ રાઇટ અ 1. અને પછી જે એને બ્રેકેટમાં જે કંઈ પણ લખ્યું છે આપણે એ લખી દેશે ફર્સ્ટ સેક્શન, બરાબર. સો ધીસ ઇઝ હાઉ LaTeX અન્ડરસ્ટેન્ડ ધ થિંગ, રાઈટ. એ શું કરે છે, એની જોડે એક કાઉન્ટર છે જેની રાઈટ નાઉ એની વેલ્યુ 0 છે, બરાબર. જેવું તમે એમ કહેશો કે /section, ઇટ વિલ ઇન્ક્રીઝ ધ વેલ્યુ બાય 1, બરાબર. અને પછી 1 લખ્યા પછી વોટ એવર બિસાઇડ્સ ધેટ કમાન્ડ, એટલે કે જે કર્લી બ્રેસીસ ની અંદર તમે લખ્યું છે એ પાછળ લખી દેશે ફર્સ્ટ સેક્શન એમ કરીને, બરાબર. વેન યુ રાઇટ અ સેકન્ડ ટાઈમ્સ અ સેક્શન, બરાબર. તમે અહીંયા આગળ સબસેક્શન ની વાત કરીએ હમણાં, પણ અહીંયા આગળ તમે લખીએ સેકન્ડલી સેકન્ડ સેક્શન, અને પછી અહીંયા આગળ તમે લખો છો કે સેકન્ડ સેક્શન, બરાબર. યુ આર રાઇટિંગ ધેટ ઇન અ બ્લેક, બરાબર. સો આઈ એમ ટ્રાઇંગ ટુ કોપ અપ વિથ ધ કલર કોઓર્ડિનેશન ઓફ ધીસ થિંગ, બરાબર. એટલે કે જેથી કરીને તમે કન્ફ્યુઝ ના થઈ જાવ. તો સેકન્ડ સેક્શન, બરાબર. તમે આ રીતનું સેકન્ડ સેક્શન આ રીતનું તમે ટાઇટલ માર્યું. સો
જ્યાં સુધી તમે સેક્શન લખ્યું હતું ફર્સ્ટ ટાઈમ ત્યારે એ પેલા સેક્શન કાઉન્ટરની વેલ્યુ જે છે એ 1 જ હતી, બરાબર, અને એ કન્ટિન્યુઅસલી 1 હતી થ્રુ આઉટ ધીસ સેક્શન. અહીંયા સુધી પહોંચ્યો ત્યાં સુધી એની વેલ્યુ સ્ટીલ ઇટ ઇઝ 1. ફરીથી એનું કામ શું છે? વેન એવર યુ રાઇટ સ્લેશ સેક્શન ઇટ વિલ ઇન્ક્રીઝ ધ 1, બરાબર. એટલે કે આ સ્લેશ સેક્શનની અંદર એની વેલ્યુ ફરીથી +1 થઈ જશે. તો રાઈટ નાઉ સેક્શન હેઝ અ ઇન્ડેક્સ 2, એની જે વેલ્યુ છે એ 2 છે. એટલે એ શું પ્રિન્ટ કરશે? ઓન અધર હેન્ડ એ આવું પ્રિન્ટ કરશે કે 2 and the second section, whatever there is in the bracket, બરાબર, સોરી સેકન્ડ સેક્શન, બરાબર. તો આ વસ્તુ છે. જસ્ટ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ હાઉ લેટેક વર્ક્સ. ખાલી તમે લેટેક માં કોડ લખીને એનું આઉટપુટ લાવી દો છો એટલું ઇમ્પોર્ટન્ટ નથી, બરાબર. એને તમારે સમજવું પડે કે એ કેવી રીતે ઇનસાઇડ વર્ક કરે છે. એ ઓલવેઝ સ્ટાર્ટ વિથ ધ સેક્શન વિથ 0, અને ફરીથી એ જ્યારે બી યુ કોલ અ કમાન્ડ સેક્શન it will increase the value by 1 and print that value in front of your title, બરાબર. આ એનું કામ છે, બરાબર. what about subsection, બરાબર. તો સબસેક્શન ની અંદર જ્યારે તમે લખો છો સબસેક્શન અને પછી એમ કહો છો ધીસ ઇઝ ફર્સ્ટ સબસેક્શન, બરાબર, ફર્સ્ટ સબસેક્શન. તો જુઓ એને કંઈક 1.1 એવું નામ આપવું છે, સમથિંગ પોઈન્ટ સમથિંગ. સો થ્રુ આઉટ એનું જે ઓરિજિનલ સેક્શન વેલ્યુ હતી એ કેટલી હતી? એના માટે 1 ડ્યુરિંગ ધીસ સબસેક્શન. વેન યુ રાઇટ ધીસ સબસેક્શન એના માટે એની જે મેઇન સેક્શનની વેલ્યુ હતી એ હતી 1, બરાબર. સો ઇટ વિલ પ્રિન્ટ 1 પોઈન્ટ. અગેન હવે આ જે સબસેક્શન છે ધેટ હેઝ ઇટ્સ ઓન કાઉન્ટર, બરાબર. એનું પોતાનું એક કાઉન્ટર હશે તમારા સબસેક્શન કાઉન્ટ કરવા માટે. તો એ જે સબસેક્શન નું કાઉન્ટર હશે એનું નામ હશે સબસેક્શન. અને અગેન એની વેલ્યુ ઇનિશિયલી 0 હશે. એન્ડ યુ ગેસ ઇટ કરેક્ટલી કે હવે એ શું કરશે કે જેવું એને સબસેક્શન યુ કોલ ઇટ એ અંદર ગયું એની વેલ્યુ એક ઇન્ક્રીઝ થઈ જશે +1, બરાબર. તો એ હવે સબસેક્શનની વેલ્યુ જે છે એ 1 થઈ ગઈ છે. એટલે સબસેક્શન કાઉન્ટર એ 1 થઈ ગયું છે. એટલા માટે હવે ધેટ વિલ પ્રિન્ટ એ 1, બરાબર. અને પછી તમારું જે ટાઇટલ છે ફર્સ્ટ સબસેક્શન, આ રીતે એ વર્ક કરશે, બરાબર. સો હજુ એક એક્ઝામ્પલ, ઇફ યુ રાઇટ અગેન અ સબસેક્શન, ફરીથી તમે જો અહીંયા આગળ એવું લખો કે સબસેક્શન નીચે સ્લેશ સબસેક્શન વિથ એ સ્મોલ, બરાબર. આ બધામાં સ્મોલ જ આવશે સબસેક્શન. અને પછી યુ ગીવ ઇટ નેમ એઝ અ સેકન્ડ સબસેક્શન. તો જે એને તો 1 પોઈન્ટ સમથિંગ એટલે કે સમથિંગ પોઈન્ટ સમથિંગ ના ફોર્મમાં લખવું છે. તો એનું જે મેઇન સેક્શન છે ત્યાં આગળ તો એની વેલ્યુ 1 જ છે હજુ. તો એ તો 1 પ્રિન્ટ કરી દેશે, પોઈન્ટ બી પ્રિન્ટ કરી દેશે. વોટ અબાઉટ સબસેક્શન? હવે એને સબસેક્શનના કાઉન્ટર ગણવા છે. તો ઓલરેડી જ્યારે પહેલું તમે સબસેક્શન લખ્યું હતું ત્યારે એની વેલ્યુ +1 થઈ ગઈ હતી, બરાબર. એટલે કે અહીંયા આગળ એની વેલ્યુ +1 થઈ ગઈ હતી. સો રાઈટ નાઉ થ્રુ આઉટ ધીસ પ્રોસેસ એની વેલ્યુ +1 જ હતી, બરાબર. એટલે કે સબસેક્શનની વાત કરું છું, બરાબર. સોરી, સબસેક્શનની વેલ્યુ જે છે 1 છે. નાઉ યુ કોલ ધ સબસેક્શન. સો એની વેલ્યુ હવે +1 થઈ જશે. સો 1 + 1, સો હવે +2 થશે. એટલે નાઉ ઇટ વિલ પ્રિન્ટ 1 પોઈન્ટ. આ 1 પોઈન્ટ જે છે એ તો સેક્શનનો છે અને હવે સબસેક્શન કાઉન્ટર જે છે એ 2 પર છે. તો 1.2 અને પછી એ રહ્યું તમારું ટાઇટલ લખશે સેકન્ડ સબસેક્શન, બરાબર. સો this process will continue even inside the subsection માટે બી આ જ પ્રોસેસ કન્ટિન્યુ થશે, બરાબર. સો હાઉ મેની ઓફ યુ ગેટ ધીસ આઈડિયા કે એ કેવી રીતે વર્ક કરી શકે છે, બરાબર. એ કેવી રીતે વર્ક કરી રહ્યું છે, હાઉ ડઝ ઇટ વર્કિંગ? if you get it just say yes, or if you don't get it just say no. So I will explain you again.
યુ ગેટ ઇટ, કે એ કેવી રીતે કાઉન્ટ કરી રહ્યું છે સેક્શન્સને, બરાબર. એની અંદર એક આખી સિસ્ટમ બનાવેલી છે, બરાબર. એ કઈ એમનેમ ટાઈમ પાસ નથી કરી રહ્યું. સો good, many of you get the point. Great. So now you get the point કે આ આખું અંદરનું સ્ટ્રક્ચર કેવી રીતે વર્ક કરી રહ્યું છે, બરાબર. સો ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ સેક્શનની વેલ્યુ 1 નથી હોતી ઇનિશિયલી, ઇટ ઇઝ ઇનિશિયલી 0, અને વેન યુ કોલ ધ સેક્શન એ ત્યારે એની વેલ્યુ ઇન્ક્રીઝ કરે છે, બરાબર. સો હવે ફોર એક્ઝામ્પલ નાઉ લેટ્સ કમ બેક ટુ ધી મેઇન ડોક્યુમેન્ટ, અને હવે તમારે એવું સ્ટાર્ટ કરવું છે, યુ વોન્ટ ટુ સ્ટાર્ટ યોર સેક્શન ફ્રોમ નંબર 5, એટલે કે આ બધી જે વેલ્યુ 1 1 છે ત્યાં આગળ 5 5.1, અહીંયા આગળ 5.2 એન્ડ સો ઓન, એ રીતે તમારે એની આગળ પછી યુ વોન્ટ ટુ રાઇટ 6 6.1 6.1.1, એ રીતે તમારે જો નંબરિંગ આપવા હોય તો શું કરી શકો, તો યુ નીડ ટુ ચેન્જ ધ વેલ્યુ ઓફ સેક્શન. અહીંયા આગળ જે આપણે આ જે સેક્શનની કરંટ વેલ્યુ 0 છે, યુ નીડ ટુ ચેન્જ ધેટ વેલ્યુ, એ કાઉન્ટરને તમારે બદલવી પડશે, રાઈટ. સો ફોર ધેટ there is a command, બરાબર. અને એની એ કમાન્ડ છે that is કે સેટ કાઉન્ટર, જે એનું નામ છે, બરાબર. કાઉન્ટરને ચેન્જ કરવાનું છે, સો ઓબ્વિયસલી એનું જ કંઈક નામ હશે, બરાબર, કે સેટ કાઉન્ટર. સો સ્લેશ સેટ કાઉન્ટર, બરાબર. સો સ્લેશ સેટ કાઉન્ટર. કાઉન્ટર કયું તમારે બે વસ્તુ આપવી પડે એને, બરાબર. તો આઈ એમ રાઇટિંગ 2 કર્લી બ્રેસીસ, બરાબર. બે વસ્તુ આપવી પડે. કઈ બે વસ્તુ આપવી પડે? એક તો કયા કાઉન્ટરને તમારે ચેન્જ કરવું છે. there are many counters other than this section, even if section ના સબ સેક્શન્સમાં બી કાઉન્ટર આવી જાય છે, બરાબર. તો તમારા સબ સેક્શનની અંદર કાઉન્ટર બી અલગ હોય છે, તમારે પર્ટિક્યુલરલી સ્પેસિફાઈ કરવું પડે કે which counter you want to change. તો to change the section counter, બરાબર, તમારે લખવું પડે કે ભાઈ મારે સેક્શન નામનું જે કાઉન્ટર છે એ બદલવું પડશે. ઓકે, can anybody tell me if I want to write I want to start the section from 5, 5 નંબરથી જો મારે ચાલુ કરવું પડે, જો કરવું હોય તો મારે રાઈટ નાઉ સેક્શનનું કાઉન્ટરની વેલ્યુ કેટલી રાખવી જોઈએ? તો એ 5 થી ચાલુ કરશે. 4. વેરી ગુડ. તો તમે 4 રાખશો તો એ જ્યારે પાછું અહીંયા નીચે આવશે ત્યારે એ એક ઇન્ક્રીઝ કરી દેશે અને પછી એ 5 થી ચાલુ કરશે. સો આઈ એમ ટાઈપિંગ ધ વેલ્યુ 4. એટલે આ કમાન્ડ શું એક્ઝિક્યુટ કરે છે? જસ્ટ ઇફ યુ ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ, સેટ કાઉન્ટર, કાઉન્ટરને સેટ કરો. કયા કાઉન્ટરને સેટ કરો? સેક્શન નામના કાઉન્ટરને સેટ કરો. અને કેટલા પર સેટ કરો? તો જસ્ટ ફોર 4, બરાબર. સો લેટ્સ ટ્રાય ટુ બિલ્ડ ધ પીડીએફ. કમ્પાઇલ કરીએ, જોઈએ આપણું ડિઝાયર રિઝલ્ટ આવે છે કે નથી આવતું. And there you go, 5, starting with 5, 5.1, 5.2. Next section should be 6, and it is 6, 6.1, 6.1.1. Getting this thing? How many of you get this thing? Just say yes or no. Okay, somebody is noting. બરાબર. So good, most of you get the idea, બરાબર. Okay, so my next task is, suppose કે I want to, એવું જરૂર નહીં પડે usually, but I want to change this 5.1 to 5.7. મારે આ જે 5.1 છે ટાઇટલ, એ 5.7 પર ચેન્જ કરવું છે. what should I do? Can anybody tell me what should I do? કયા કાઉન્ટરને મારે ચેન્જ કરવું પડશે અને શું ચેન્જ કરવું પડશે? પહેલા તો વિચારો કે 5, જે પહેલો 5 આવ્યો છે, that is for the section counter, બરાબર. અને એ તો ચેન્જ થઈ ગયું. મારે આ 1 માટે મારે બદલવું છે, 5.7 કરવું છે. so which counter do I need to change? Can anybody tell me? Subsection. Okay, તો એના માટે subsection નામનું કાઉન્ટર મારે ચેન્જ કરવું પડશે. so the command would be set counter, બરાબર. અને subsection નામનું કાઉન્ટર જે છે ભાઈ ચેન્જ કરો. અને ચેન્જ કરીને કેટલું કરવું પડે? તો મારે 5.7 આવે. Can anybody tell me subsection કાઉન્ટરની વેલ્યુ મારે કેટલી રાખવી પડે? 6.
6. there you go. બરાબર, તો હવે જે સબસેક્શન કાઉન્ટર હશે એ 5.7 થી સ્ટાર્ટ થશે. બરાબર. ઓ મેં નીચે લખી દીધું, સોરી, આઈ શુડ રાઈટ. જો હા, ધેટ ઇઝ ગ્રેટ થિંગ. 5.1 ની ઉપર લખવાનું હતું એકચ્યુઅલી, તો આ કાઉન્ટર ત્યાંથી કાઉન્ટ કરવાનું સ્ટાર્ટ કરે, રાઈટ. મેં ભૂલમાંથી એને નીચે લખી દીધું, તો એ એના પછીનું જે સબસેક્શન આવ્યું એના માટે એને રિફોર્મ્યુલેટ કરી લીધું. ગેટિંગ ધીસ થિંગ? સો એ વસ્તુ ચેન્જ થશે ઓટોમેટિકલી જ્યાં તમે લખશો તમારો કમાન્ડ. ઇટ વિલ ઓલ્સો ઇફેક્ટ ધી થિંગ. બરાબર. તો સ્લેશ સબ કાઉન્ટર એ મારે લખવું જોઈતું હતું આના પછી, સ્લેશ સેક્શન પછી જો હું લખું કે સેટ કાઉન્ટર ટુ બી 6, તો હવે એ જે છે એ 5.7 થી સ્ટાર્ટ થશે. યા, અને પછી એના પછીનું 5.8 આપશે. બરાબર, કારણ કે હવે એના પછી એ ઓલવેઝ ઇન્ક્રીમેન્ટ 1, એનું એક ઇન્ક્રીમેન્ટ થશે. સબસેક્શન માટે 1 થયું, ફરીથી સબસેક્શન આવ્યું ત્યારે 1 થયું. બટ એનો મતલબ એવો થયો કે એના નીચેના માટેના જે સબસેક્શન હશે એ 9 થી ચાલુ થશે. ઇઝ ઇટ સો? મતલબ કે આઈ એમ નોટ સ્ક્રોલિંગ ડાઉન ધ પીડીએફ, હું જોતો નથી, બટ વોટ ડુ યુ થિંક? આ જે સેકન્ડ સેક્શન છે એની અંદર આ સબસેક્શન છે, તો સેકન્ડ સેક્શન ઓબ્વિયસલી અત્યારે 5 છે, તો એ 6 થઈ ગયું છે. તો આ જે છે એ આ સેક્શનનું ટાઇટલ 6.9 હશે, કારણ કે તમે કાઉન્ટરની વેલ્યુ 8 કરી નાખી છે અહીંયા હવે, અને હવે એ જ્યારે ફરીને અહીંયા આગળ સબસેક્શનમાં આવશે એટલે એની વેલ્યુ 9 થઈ ગઈ હશે. તો ઓફિશિયલી ઇટ શુડ પ્રિન્ટ 6.9. યસ ઓર નો? વોટ ડુ યુ ગેસ? એવું થશે? 6.9 થશે? Yes or no? If you say yes, just press yes. If you say no, just say no. Okay. Many of you are saying no. Why no? કેમ એવું નહીં થાય? Just what do you think? I'm not asking about a સેક્શન બદલાઈ ગયું ને. Exactly. When section changes, જે સબસેક્શન નું જે કાઉન્ટર છે ઇટ રીસેટ્સ ઇટસેલ્ફ. બરાબર, એટલે એ 6.9 નહીં થયું હોય, ઇટ સ્ટાર્ટ ફોર 6.1. બરાબર, એ 6.1 થી જ ચાલુ થાય. એટલે whenever section changes, subsection counter will reset to 0. બરાબર, એ ફરીથી પાછું 0 પર જતું રહેશે. અને that is true for the subsection also. બરાબર, તમે જો સબસેક્શન ની વાત કરી, સબસેક્શન અહીંયા આગળ 6.1.1 છે, તો જેવું આ સબસેક્શન પૂરું થાય એવું જ આ સબસેક્શન નું કાઉન્ટર બદલાઈ જશે. બરાબર, અને ઇટ વિલ રીસેટ ટુ 0 ઓટોમેટિકલી. બરાબર, અને પછી તમારે જો મેન્યુઅલી એને કોઈ લાવવું હોય, ફોર એક્ઝામ્પલ 6.1.3 મારે અહીંયા આગળ પ્રિન્ટ કરાવવું છે, તો મારે શું ચેન્જ કરવું પડશે એની ઉપર કે લેટ્સ સેટ કાઉન્ટર. કયા કાઉન્ટરને મારે આ વખતે ચેન્જ કરાવવું છે? તો કે not just subsection, I want to change the subsection. So subsection, અને એની વેલ્યુ જે છે, now I want to print 6.1.3, તો મારે એની વેલ્યુ 2 કરવી પડશે, તો જેથી કરીને એ એક ઇન્ક્રીમેન્ટ મૂકીને પછી એ 3 કરે, તો 6.1.3. there you go. So this is how you can manage your section numbers. બરાબર, અને એ મેનેજ કરવા માટે you need to understand how it is working. તમારે એ સમજવું જોઈએ કે એ અંદરથી કેવી રીતે વર્ક કર્યું છે લાટે. બરાબર, તમે આવું જસ્ટ રેન્ડમલી તમે જોશો કે સેટ કાઉન્ટર તમે 2 કર્યું છે તો અહીંયા આગળ 6.1.3 કેમ આવી રહ્યું છે, તો નહીં ખબર પડે. બરાબર, બટ વિથ ધ લોજિક યુ શુડ અન્ડરસ્ટેન્ડ કે વોટ્સ ગોઈંગ ઓન. બરાબર, અને થ્રુ લોજિક જો એકવાર તમે સમજશો કે આ વસ્તુ કેવી રીતે થઈ રહી છે, બરાબર, તો કોઈ પ્રોબ્લેમ નહીં આવે. બરાબર. સો ડીડ યુ ગેટ ધીસ થિંગ એન્ટાયરલી? આ જે કાઉન્ટરની આખી વાત હતી એ હાઉ મેની ઓફ યુ અન્ડરસ્ટેન્ડ ધીસ થિંગ? સે યસ ઓર નો ઇફ યુ અન્ડરસ્ટેન્ડ પરફેક્ટલી. જસ્ટ બરાબર, કેવી રીતે કાઉન્ટરને તમે હેન્ડલ કરી શકો છો? હાઉ ડીડ યુ go through it and everything? Good, most of you get this point. બરાબર. ઓકે, સો હવે જો કાઉન્ટરની વાત નીકળી જ છે તો લેટ મી ટેલ યુ વન સ્મોલ થિંગ કે મેં કીધું હતું કે ખાલી આ જ સેક્શન સબસેક્શન્સ વાળા કાઉન્ટર ના હોય. there are many counters. બરાબર, સો કેન એનીબડી ગેસ
તમારા મગજમાં કોઈ આવે છે કાઉન્ટર કે જે અત્યારે બીજું રાઈટ નાઉ ઓલસો વર્કિંગ? વોટ ડુ યુ થિંક? કોઈ એવું કાઉન્ટર જે જાતે વર્ક કરી રહ્યું છે એની પર, જે તમારે નથી કરવું પડતું, જેના નંબરિંગ તમારે નથી આપવા પડતા? પેજ નંબર. યસ, પેજ નંબર. સો દેર ઇઝ અનધર કાઉન્ટર ફોર અ પેજ, બરાબર. બટ પેજનું કાઉન્ટર થોડું અલગ રીતે બિહેવ કરે છે, જેમ સેક્શન કરે છે એ રીતે નથી કરતું, બરાબર. સિન્સ વી ડુ નોટ એક્ઝિક્યુટ કમાન્ડ ઓફ પેજ, બરાબર. જો ફોર એક્ઝામ્પલ આ મેક ટાઇટલની નીચે, બરાબર, એટલે કે એને ટાઇટલ બનાવી દીધું છે. ઇવન ઇફ યુ કેન રાઇટ અબોવ ધી ટાઇટલ. ફોર એક્ઝામ્પલ તમારે પેજ નંબર સ્ટાર્ટ કરવું છે ફ્રોમ પેજ નંબર લેટ્સ સે 78, બરાબર. આઈ એમ ક્લિયરિંગ ધ ફીડબેક. તો કોઈ મને કહી શકશે પહેલી તો વસ્તુ એનું નામ શું હશે? જેમ સેટ કાઉન્ટર, દેન સેક્શન. સેક્શન માટે એનું નામ છે સેક્શન. સો વોટ શુડ બી ધ કાઉન્ટર નેમ ઓફ ધ પેજ? એની ગેસીસ? એક રેન્ડમ ગેસ, કોઈ જરૂર નથી કે યુ આર કરેક્ટ, બટ પેજ નંબર. page number, right? One guess is page number. See, why I'm asking this question, એ પણ સમજવાનો પ્રયત્ન કરો. This thing is made for writing your like documents or anything, બરાબર. આની અંદર કઈ રોકેટ સાયન્સ ના હોય. What your obvious senses is saying could be your guess, બરાબર. એ તમારું જે ઓબ્વિયસનેસ હોય ને એ જ વસ્તુ આની અંદર એ લોકોએ કમાન્ડ તરીકે સેટ કરી હોય, બરાબર. હા, માનું છું કે આ સેટ કાઉન્ટર વાળી વસ્તુ એટલી ઓબ્વિયસ નથી કે એ બેકગ્રાઉન્ડમાં આવું સેટ કર્યું છે, બટ નાવ યુ અન્ડરસ્ટેન્ડ વોટ ડુ યુ મીન બાય સેટ કાઉન્ટર, બરાબર. તો હવે તમે સેટ કાઉન્ટર અને જે તમારા કાઉન્ટર્સ છે એને કેવી રીતે સેટ કરવા જોઈએ એ તમને ખબર હોવી જોઈએ. સો વોટ આઈ એમ ડુઈંગ ઇઝ સેટ કાઉન્ટર, બરાબર. અને આપણે વી વોન્ટ ટુ ચેન્જ ધ પેજ, બરાબર. તો પેજ નંબર વન ગેસ ઇઝ પેજ નંબર, બરાબર. તો આપણે રાખીએ પેજ નંબર, આ રીતનું નામ રાખીએ છીએ, બરાબર. સેટ કાઉન્ટર પેજ નંબર. ટુ બી લેટ સે આપણે હવે ચેન્જ કરવું છે કે 1 ની જગ્યાએ મેં કેટલો નંબર કીધો તો, ઓ સોરી આઈ ફોરગોટ, બટ લેટ્સ સ્ટાર્ટ વિથ 21, બરાબર. મારે 21 થી સ્ટાર્ટ કરવું છે. સો વોટ શુડ બી ધ વેલ્યુ ઓફ ધીસ પેજ નંબર? મતલબ મારે શું રીસેટ કાઉન્ટ કરવું જોઈએ? 20. 20. Okay, let's see. 20, બરાબર. And I am compiling the file. Oh, it is giving us error, બરાબર. સો એ કહે છે કંઈક નો કાઉન્ટર નીચે જો તમે વાંચશો, બરાબર. એકચ્યુઅલી ઘણા લોકોને એમ થાય છે કે આ એરર આવી એટલે પૂરું, પછી એ લોકો એરર વાંચે નહીં. સો રીડ ધ એરર, બરાબર. એ એરર તમે જો વાંચશો તો તમને ખબર પડશે કે શું તમારી પ્રોબ્લેમ છે. ધ નો કાઉન્ટર પેજ નંબર ડિફાઇન, એટલે કે પેજ નંબર નામનું કોઈ કાઉન્ટર ડિફાઇન થયેલું નથી, બરાબર. સો વોટ એલ્સ કુડ બી? ઓબ્વિયસલી એની અંદર પેજ તો હશે જ. સો હું જસ્ટ ખાલી પેજ, આઈ એમ રાઇટિંગ પેજ સિમ્પલી, બરાબર. તો પેજ જોઈ જોઈએ, પેજ નામનું જો કાઉન્ટર હોય તો ઠીક છે, એન્ડ જસ્ટ કમ્પાઇલ ઇટ, બરાબર. ઓકે, નાવ ઇટ ઇઝ નોટ ગિવિંગ એની એરર, બરાબર. બટ થિંગ ઇઝ ઇટ સ્ટાર્ટ વિથ 20. We want to start with 21. So do you guess what should be the algorithm? એ કયું અલ્ગોરિધમ ફોલો કરી રહ્યું છે? +1 વાળું કે નોર્મલ વાળું? ગેટિંગ માય પોઈન્ટ? એ તમે કયું કાઉન્ટર સેટ કરશો પેજ માટે તો ઇટ વિલ પ્રિન્ટ યોર નંબર, 20 or 21? 21. 21 અગેન. સો એના માટેની સિન્ટેક્સ અલગ છે, મતલબ કે પેજ કાઉન્ટર અલગ રીતે બિહેવ કરે છે. એ +1 કરીને કામ નથી કરતું, બરાબર. સો એ તમારે સમજવું પડશે કે એ +1 કરીને કામ નથી કરતું. સો ઇટ ઇઝ સ્ટાર્ટિંગ ફ્રોમ 21 અને પછી એનું પેજ નંબર 22 આવશે, એને સો ઓન, બરાબર. એ પછી એ એની જ રીતે જશે, બરાબર. પછી તમારે જરૂર નહીં પડે. ઇવન ઇફ આના પછીનું જે પેજ આવશે 23 એનું કાઉન્ટ કરશે, બરાબર. સો પેજ નંબર માટે તમારે એટલું યાદ રાખવું પડશે કે વોટ એવર પેજ નંબર યુ વોન્ટ જસ્ટ એન્ટર ડાયરેક્ટલી. સેક્શન્સ, સબસેક્શન્સ ને એ બધા માટે તમારે યાદ રાખવું પડશે કે whatever subsections you need, just set counter less a 1 than your requirement, બરાબર. એક ઓછું કાઉન્ટર સેટ કરજો તો તમારા કાઉન્ટરની અંદર એ બધી વસ્તુઓ આવશે, બરાબર. સો ધીસ વોઝ ધી થિંગ અબાઉટ ધી કાઉન્ટર, બરાબર. એટલે આ બધા જે છે એ યુઝર ડિફાઇન, સોરી ઓલરેડી ડિફાઇન થયેલા કાઉન્ટર્સ છે.
યુ કેન મેક યોર ઓન કાઉન્ટર્સ. જો તમે તમારા પોતાના કાઉન્ટર્સ બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો, બરાબર. એ વસ્તુ આપણે થોડી પછી જોઈશું, બરાબર, કે યુઝર ડિફાઇન કાઉન્ટર્સ. બટ રાઈટ નાઉ કે તમારા ઓરિજિનલ કાઉન્ટર્સ કેવી રીતે વર્ક કરે છે, બરાબર, અને હાઉ યુ કેન ચેન્જ ધ નંબર્સ ઓફ સેક્શન, સબસેક્શન્સ એન્ડ એવરીથિંગ. યુ જસ્ટ get this thing, barabar. So from next lecture onwards we will see how we can format the text. આજે અંદર આ hello here ને બધી વસ્તુ જે લખી દીધી છે, બરાબર. Suppose I want to write a bold font, suppose I want to write an italic font, suppose I want to underline something, તો એ કેવી રીતે કરી શકાય, we will see that in the next lecture, barabar. So we will stop here for this second session and we will meet in the next lecture. Thank you.